ની વ્યાખ્યા કરી છે તે આપણે સમજવાની છે. એ અર્થની વ્યાખ્યા ચિંતા કાપીના પાઠ કરવાથી કે નવરત્ન કરવાથી આપણને જરૂર મળી શકે એમ છે. ભગવાન આપણને કહે છે તું શાની ચિંતા કરે, તું શું કામ ચિંતા કરે છે. આપણને પહેલી વસ્તુ ચિંતા કરવાની એટલા માટે છે કારણ કે આપણે ભગવાન પર વિશ્વાસ નથી કે ભગવાન એન્ડ ટાઈમે આવીને પણ મને મદદ કરશે કે નહીં. આપણને વિશ્વાસ જ નથી. એટલે વલ્લભાચાર્ય કહે છે કે તું શું કામ ચિંતા કરે છે, તારું નિવેદન થઈ ગયું છે ને, તે ભગવાનને આત્મનિવેદન કર્યું છે ને, પછી ભગવાન તારું ધ્યાન રાખશે. પણ તને તારા જો નિવેદનમાં તને જો ખોટ લાગતી હોય, યા ઇફ યુ આર નોટ કન્ફર્મડ ઇન યોર ડેડિકેશન ટુ ગોડ, then there will be a problem. આજે એક સામાન્ય વસ્તુ છે. If everybody opens their passport, they will read, it says, this passport is a British passport. Her Majesty's government requires you to assist this person. આજે એક રાણી કહી શકે કે this government requires you to look after the passport holder. તમે વિશ્વમાં ક્યાંય પણ હો, the government is saying, I am saying that you are my person and I will require the other person to help you. એક રાણીની સત્તા આટલી હોય તો વિચાર કરો, જે રાણીનો પણ જે રાજા જે રાજાઓનો રાજા છે, બ્રહ્માંડનો જે નાયક છે, એની સત્તા કેટલી હશે. એ કહે કે આઈ રિક્વાયર યુ ટુ લુક આફ્ટર ધીસ પર્સન, તો કોણ આપણને કંઈ કરી શકે એમ છે. આપણે પાસપોર્ટને રાખીએ છીએ સાથે. Do we really trust that passport? Do we really keep that passport with us? આપણી પુષ્ટિ માર્ગમાં એટલી શ્રદ્ધા છે કે નહીં ભગવાન મારું ધ્યાન રાખશે જ. જ્યાં સુધી આપણી શ્રદ્ધા નથી ત્યાં સુધી ભગવાન કહે છે તું તારી મેં તે કરી લે. જ્યારે તારું બળ ઓછું થઈ જાય, તને થાય કે મારાથી નહીં થાય, ત્યારે તું મારી પાસે આવજો, હું તને જરૂર મદદ કરીશ. જેણે પ્રહલાદને ભડભડતા અગ્નિમાંથી સાચવ્યો છે, જેણે દ્રૌપદીના ચીર પૂર્યા છે, એ કૃષ્ણ આપણું નહીં કરે? આપણી તકલીફો એ લોકો કરતા પણ વધારે છે કે ભગવાન ન કરે આપણું? આપણામાં વિશ્વાસ જોઈએ. શ્રી વલ્લભ કહે છે પહેલા તમે વિશ્વાસ રાખો અને ભગવાન જરૂર આવશે. કેમ ના આવે? એને ખેંચાઈને આવવું પડે છે. કારણ કે પ્રેમ તો અન્યોન્ય છે, બંને બાજુનો છે. સર્વેશ્વરસ્ય સર્વાત્મા નિજેચ્છાત કરીષતિ સર્વેષાં પ્રભુ સંબંધો ન પ્રત્યેક નીતિ સ્થિતિ અતોન્ય વિનિયોગિપી ચિંતા કા સ્વસ્ય સોપી ચેત અજ્ઞાનાદ અથવા જ્ઞાનાદ કૃતમાત્મ નિવેદનમ યહી કૃષ્ણ સાત્કૃત પ્રાણેસ્તેષાં કા પરિદેવના તથા નિવેદને ચિંતા ત્યાજ્યા શ્રી પુરુષોત્તમે વિનિયોગિપી સા ત્યાજ્યા સમર્થો હિ હરિસ્વત. હરિ તો સર્વ રીતે સમર્થ છે, તું શું કામ એમાં અસમર્થતાનો વિચાર કરે છે? આપણો વિશ્વાસ નથી, બાકી હરિ તો સમર્થ છે જ. જેમ બાળક ભાંખડિયા ભરતું હોય તો માં એને ભરવા દે. એક બે વખત ગબડી જાય તો માને ગબડવા દે, તરત ના પકડી લે, કારણ કે ખબર છે એક બે વાર ગબડશે ને તો જ ચાલતા શીખશે. આપણને લાગે કે મા મને પકડતી નથી, કેમ મને પકડતી નથી? પણ મધર નોઝ ઇફ ધેર ઇઝ ડેન્જર શી વિલ ડેફિનેટલી કમ એન્ડ રેસ્ક્યુ યુ. પણ ડેન્જર તો આવવા દો. આપણે તો વગર ડેન્જર જ રડવાનું શરૂ કરી દઈએ છીએ. પછી જો બહુ રડે ને માં કે બેસવા દે ને ચાલ રડવા દે, જોઈએ છે એ ક્યારે ઊભો થાય છે એની માટે. જ્યારે એને ખરેખર ઊભા થવું હશે ત્યારે હું એની મેં તે ભાંખડિયા ભરતો ભરતો મારી પાસે આવશે અને ત્યારે હું જરૂર મારી ગોદમાં લઈશ. પણ લેટ હિમ એટલીસ્ટ ટ્રાય. હવે તો બસ ભગવાનની પાસે જઈને રડી લીધું કે બનો આપો આપો આપો, વી એક્સપેક્ટ ભગવાન વિલ ગીવ ગીવ ગીવ. વલ્લભ કહે છે એવી રીતે થતું નથી. લોકે સ્વાસ્તમ તથા વેદે હરિસ્તુ ન કરીષ્યતિ પુષ્ટિમાગસ્થિતો યસ્માત સાક્ષિણો ભવતા અખિલા. આખા વિશ્વ સાક્ષી સ્વરૂપે છે કે આપણે માંગીને ભગવાન આપે એવું નથી થતું. લોકે સ્વાસ્તમ
તથા વેદે હરિસ્તુ ન કરીષ્યતિ. ભગવાન નથી કરતા તમારું ધ્યાન એમાં, કારણ કે એ તમારું કામ છે. ભગવાન બધું કામ કરવા લાગે તો પછી આપણા હાથમાં શું રહેશે? ભગવાન નથી કહેતા કે પાંડવ તમે જુગાર રમ્યા, ચાલો હું તમને બધું પાછું આપી દઉં. નો, કર્મ કર્યું તમે ભોગવો. આપણે મીઠું ખાઈએ, ખાટું ખાઈએ, ગળ્યું ખાઈએ, તીખું ખાઈએ, તુરું ખાઈએ, પછી ડૉક્ટરની પાસે જઈને કે કેવું માંદો પડ્યો. અરે પણ ખાધું તું તો તે ને, કેટલા પ્રેમથી ખાધું તું, 2 હાથે ખાધું તું, પછી કેમ હવે કમ્પ્લેન કરવા આવ્યો છે? કર્મ તો બધાને ભોગવવા પડે છે, કરેલા બધાને ભોગવવા પડે છે. એક વસ્તુ ભગવાન કરી શકે છે, તમે જ્યારે કર્મના બંધનમાં હો ત્યારે તમારી સાથે ઊભા રહીને તમને સાંત્વના આપી શકે છે, જરૂર પડે તમારી મદદ કરી શકે છે, તમને પોતાનો પ્રેમ આપી શકે છે. આજે છોકરું માંદું હોય, રડતું હોય તો માં શું કરે? માથે હાથ ફેરવે. અને એ જે ખાલી હાથ ફેરવે ને, that works better than medicine. કારણ કે એ જે હાથ ફેરીમાં જે પ્રેમ હોય, એ પ્રેમ કામ કરી જાય છે, બીજું કાંઈ નહીં. બાકી તો તમે મિકેનિકલ હાથ મૂકી દો અને ફેરવ કરીને કાંઈ નથી થવાનું. એ માનો જે પ્રેમ છે એ કામ કરી જાય છે. પ્રભુનો જે આપણા પ્રત્યેનો પ્રેમ છે એ કામ કરી જાય છે. આજે ધર્મ કર્મ આપણે સમજી ગયા. આગળના દિવસોમાં ધર્મને પણ સાચવવા માટે આપણને અર્થની જરૂર પડે છે. અર્થ વગર ધર્મ પણ સચવાતો નથી, કારણ કે ધર્મને સાચવવા માટે આપણે જોયું એ પ્રમાણે અલગ અલગ રીતના અર્થ જોઈએ છે. There are so many dharmas that we have to follow. Son, daughter, householder, friend, guest, host, અલગ અલગ આપણા ધર્મો છે. એ બધા ધર્મોને સાચવવા માટે આપણને અર્થની જરૂર પડે છે. અર્થ વગર એમાં અનર્થ થઈ જાય છે. આપણો ધર્મ કહે છે અર્થ પણ એક પુરુષાર્થ છે, એને તમારે પામવા માટે કષ્ટ કરવું પડશે, એની માટે પામવા માટે તમારે આગળ ધપવું પડશે. યુ હેવ ટુ મેક એન એફર્ટ ટુ એડવાન્સ યોરસેલ્ફ, ટુ મેક સમ પ્રોવિઝન ફોર યોરસેલ્ફ એન્ડ ફોર યોર ફેમિલી. કરવું જ પડશે. અને આ કીડીઓ પણ પોતાના બાળ બચ્ચા માટે દૂર દૂરથી ખાવાનું શોધીને લાવે છે, નથી લાવતી? આપણે બધા જોયું છે. We've seen it on Nature TV and David Attenborough's programs. The ants carry a lot more weight than we do in proportion to our height and our own weight. એ લોકો પોતાના કરતાં 10 ગણું વજન ઉચકીને પોતાના દર સુધી લઈ જાય છે અને પોતાના બાળ બચ્ચાઓને ખવડાવે છે. કીડીઓ પણ પોતાના છોકરાઓનો ઘર સંસાર સાચવે છે, પક્ષીઓ પણ ઘર સંસાર સાચવે છે, આપણે પણ આપણા ઘર સંસાર સાચવીએ છીએ. અર્થ વગર કાંઈ થતું નથી. ફરક એટલો છે, કીડીઓ કાલ માટે બહુ નથી રાખતા, જરૂર પડે એટલું જ રાખે છે. આ વિશ્વમાં કીડીને કણ અને હાથીને મણ આપવાની વ્યવસ્થા છે, બધાને પૂરતું થઈ પડે એની વ્યવસ્થા છે, પણ આપણી ધીરજ નથી. એટલે આપણે વિચાર કરીએ કાલે ઉગશે કે નહીં ઉગે, કાલે મારું પેટ ભરાશે કે નહીં ભરાય, એના માટે આપણે ભરીને રાખીએ છીએ. મારા છોકરા કેવા નીકળશે મને ખબર નથી, એ લોકોને ફાવશે કે નહીં ફાવે મને ખબર નથી, છોયા છોકરાને એના છોકરાના છોકરા માટે ભરીને રાખીએ છીએ. 7 જનરેશન સુધી ભેગું થાય એટલું ધન ભેગું કરી લો, કારણ કે પછી છોકરાઓને કાંઈ કામ ન કરવું પડે. Isn't that an agenda for making lazy people? Everyone should strive for their future. શાસ્ત્રો તો કહે છે બધાએ સક્રિય રહેવું પડે છે. સક્રિય ન રહે તો એ માણસ લેઝી થઈ જાય છે, એ માણસ પાપ કરે છે. ગીતા કહે છે કાર્ય તો બધાએ કરવું પડે છે. જીવનને જીવાડવા માટે, સાચવવા માટે તમારે કાર્ય કરવું પડે છે. કૃષ્ણ કહે છે તમારે કાર્ય કરવું પડે છે. તો કૃતિ તો બધાએ કરવી પડે છે, પણ એમાં આપણે વિકૃતિ ન લાવવી જોઈએ.
We must not hoard so much that we deny somebody else their right to live. જો મહાભારતનું યુદ્ધ થયું હોય તો એના માટે છે કે ધૃતરાષ્ટ્રને છે કે મારા છોકરાઓ માટે બધું રાખી લો, બીજા કોઈના છોકરાને ન જોઈએ, મારા છોકરા માટે હું આ બધું સાચવી રાખું. દુર્યોધનને છે આ બધું હું લઈ લઉં, પાંડવોના હાથમાં એક સોય મૂકવા જેટલી પણ જગ્યા હું નહીં આપું. કીડીને કણ, હાથીને મણ ભગવાન બધા માટે પૂરું પાડે છે ને છતાં આપણે કહીએ છીએ કે બીજાને માટે આટલું પણ નહીં રાખવું. Our greed is such that we cannot live to see other people get more than us, or even a fraction of what we are getting. They are not happy with it. આજે અમેરિકામાં શું પ્રોબ્લેમ છે? The people are fighting to say that the poor people should not have right to free health care because that they have not earned. That's it. Deny them that right. Who cares? If they cannot look after themselves, let them die. It doesn't matter. That's not our problem. My problem is I have to look after myself and my family. If they cannot afford health care, that's their problem. They didn't work hard enough. Tough luck. When empathy and sympathy die within us, humanity dies within us. I'm sure you've seen the statistics. There are 1 billion obese people in this world. 1 billion people who are so fat they are clinically considered to be obese. And there are 1 billion malnourished people in this world. These are not my statistics. These are statistics you can find on the internet. UN has created these statistics. 1 billion obese and 1 billion starved, malnourished people in this world. If those 1 billion people who are obese gave a little bit of their food to the starved people of the world, there would be no starvation. There would be no obesity. To tackle obesity, we spend so much money and so much effort and so much pain. We spend absolutely enormous amounts of money researching how to help the obese people. Simple. Don't eat so much. Very simple. Yet we don't do that. We find pills, we find operations, we find various ways of helping them. Therapies that will help the obese people. But the simple fact is, they're eating too much. That we have no solution for. Because we don't want to find a solution for that. આજે વ્યવસ્થા નથી આપણી પાસે કે આજે વિતરણ કરવું જોઈએ, એ વિતરણ બરાબર થઈ શકે. એના કારણે આજે આટલા લોકો ભૂખમરાથી મરી રહ્યા છે. I'm sure you've all seen on the internet, food is actually wasting in godowns in India. સડી જાય છે, ગંધાય છે, પણ એ ખાવાનું ગરીબના મોઢે પણ નથી જઈ શકતું. Why? Because our distribution system has failed. Until so-and-so signs the piece of paper, until so-and-so moves this thing, until so-and-so authorizes this, we cannot move this food which is stinking, decaying in our godowns. બહાર એમને એમ પડ્યું છે અને છતાં એ ખાવાનું કોઈના મોઢે નથી જઈ શકતું. Isn't that very sad? And yet that is exactly what is happening now, in our world right now. In Somalia, a few months ago, I read in the paper that the people who control the government and the militias won't let certain foods be distributed amongst their poor people because they think this is trying to convert them by surreptitious means. મફત ખાવાનું મળી રહ્યું છે, એ લોકો નથી આપી રહ્યા because they feel this might take away our advantage of controlling these people. આ દુઃખની વાત નથી? And yet આપણે બધા જોઈ રહ્યા છીએ
We are all seeing the statistics of obese people, starving people, Somalia, Indian people dying of food starvation when food is actually rotting in the godowns. And yet we do nothing about it. What can I do? What can I do? I live so far away. I can't do anything about it. I'm living in England. What can I do? I'm living in America. What can I do? I'm living in Mumbai. But what can I do? If my government won't do it, if their government won't do it, what can I do? I'm only a citizen. We have all abdicated our responsibility for our fellow men, and that is why these things are happening. ધૃતરાષ્ટ્રની સભામાં ત્યારે બધા મહાન ધુરંધરો બેઠા છે અને બધા કહે છે, what can I do? હું શું કરી શકું છું? I can't do anything. ભીષ્મ પિતામહ કહે છે, અર્થસ્ય દાસઃ. દ્રોણ કહે છે, હું પણ અર્થસ્ય દાસ છું. અલગ અલગ ગ્રુપો પોતપોતાની વિવશતા બતાવે છે. I can do nothing about this. This situation is beyond me. જ્યારે યુધિષ્ઠિર પોતે દાવ મૂકે છે, હવે હું શું કરી શકું? I can do nothing. બધા પોતે પરવશ થઈને ઉભા રહ્યા છે અને એના કારણે એક સ્ત્રીની લાજ લૂંટાવાની અંતે આવી ચૂકી છે. જંગલમાં 13 વર્ષ ભટકી રહેલા પાંડવોને કોઈ મદદ કરવા જતું નથી. કોઈને વિચાર થયો, પહેલા 2 દિવસ બધા ગયા, બધા કે બહુ દુઃખ થયું, પાંડવો તમને આવી રીતે કર્યું, અમને બહુ દુઃખ થયું. પછી 12 વર્ષ કોણ અંદર ગયું છે જોવા? કોઈ પૂછવા નથી ગયું કે તમારી પાસે ખાવાનું છે, તમારી પાસે કપડા બરાબર છે, તમારી પાસે શું છે શું નથી. બધા સિમ્પથી વ્યક્ત કરવામાં આપણે એક્સપર્ટ છીએ. આજે કોઈ આવે તો આપણે 5 પાઉન્ડ ચેરિટીમાં આપી પણ દઈએ, because it makes us feel good. I've given my 5 pounds. That's it. I've done my bit. What have we done really to help that person? આજે we as democracy can write to our MLAs, our MPs, our presidents and governments and say, this is wrong, do something about it. પણ એક માણસનો વોટ શું કરે, એક માણસની સહી શું કરે? અરે ટીપે ટીપે સરોવર ભરાય. If there are enough people who write, if there are enough people who protest, things can happen. પણ એ જમાના સમાજની જેમ આજનો સમાજ પણ નિષ્ક્રિય થઈ ગયો છે. Like ostriches, we bury our heads in the sand and assume the storm will pass us by, and when we take our heads out, everything will be fine. Somebody else will take care of that. We do nothing to help. Apart from giving a bit of money to soothe our conscience, we do nothing. આપણી સક્રિય કોઈ પ્રક્રિયા નથી. Give a man a fish for a day and you will feed him for a day. Teach a man to fish and he will feed himself for the rest of his life. Where is our effort to teach the people to stand on their own 2 feet? Where is our effort? Do we go and help those people who are unable to do something by saying, okay, this is how you can help yourself? Make practical suggestions and actually put them into practice. આજે આપણે ત્યાં જે કામવાળા માણસો આવતા હોય એ લોકોના છોકરાઓને આપણે ભણાવીએ કે ભાઈ ચાલ મારા છોકરાને તો આ પુસ્તક પતી ગઈ છે, યુ ટેક ધીસ બુક, યુ ટીચ યોર ચાઇલ્ડ, તને એ પુસ્તકના પૈસા નહીં ખર્ચવા પડે. ચાલ તારા ઘરમાં પેન પેન્સિલ નથી, લેટ મી ગીવ યુ પેન પેન્સિલ્સ. મારા છોકરાઓ તો આટલી બધી પેન પેન્સિલો પડી છે, લાવ હું તમને થોડી એમાંથી આપું. ડુ વી ડુ ધેટ? No, we'd rather just give money to some charity, some Goraksha, whatever. We will just give to some Goraj place, we will just give money, or to some orphanage we will just give some money. That's it. That's our conscience. Done. આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે બાપડી બાપડી બધા કરે, કાપડી તો માં જ આપે. દુનિયા બધા બાપડી બાપડી કહેવા તૈયાર છે, પણ કાપડી આપવા કોણ તૈયાર છે?
પાંડવો બિચારા વારણાવત પછી પણ જંગલમાં ફરે છે, ધ્રુત સભા પછી પણ જંગલમાં ફરે છે, પણ કાપડી આપવા કોણ તૈયાર છે? કોણ તૈયાર છે? We have to understand that empathy, not sympathy, empathy should be our goal. Sympathy is very cheap. Oh, bicharo, bapdo, paisa આપી દીધા, કામ પતી ગયું. Have empathy. Feel for that person. Walk in that person's shoes. Try and understand why that person is in that situation and help him from that point of view. Why is he there? One of the biggest things that hurts me when I go to India is how much the disabled suffer in India. Not through any cruelty that the society inflicts on them, but through lack of care, concern that people give them. They're invisible. Nobody looks at them. Nobody even registers them in their mind. As a result, they suffer in silence because of our silence. There is no access for them. Most places do not have wheelchair access. Most places do not have disabled access. So if you take your wheelchair there, they'll say like, sorry, what can we do about you? Nothing here for you. Whether it be restaurants, museums, even houses. Kitla flats may be jagya hoy ke there is a disabled lift. Often they might have a lift, but there are 3 steps you have to carry the disabled person before you can get to the lift. બધા રસ્તા આબડ ખુબડ હોય અને જ્યાં ફૂટપાથ હોય ત્યાં બધા ફેરિયાઓ બેસી ગયા હોય, યા તો ફૂટપાથના પથ્થર ઉખડી ગયા હોય, વ્હીલચેર કેવી રીતે ચાલે? સપોઝ કોઈ ક્રચીસ પર પણ જતું હોય તો વી ગીવ નો કન્સર્ન ફોર ધેમ. ધ રીઝન ઇઝ આપણે સમજીએ આ તો પાપ કર્યા છે, ભોગવી રહ્યા છે, આપણે શું કામ ચિંતા કરવાની? બધા પોતપોતાના કર્મ ભોગવે છે, અને પાપ કર્યા છે, ડિસેબલ થયો છે, અને કોડ થયો છે કારણ કે એને પાપ કર્યા છે એટલે કોડ થયો છે. લીવ હિમ, ફોરગેટ હિમ. We do not have empathy for that person. મહાભારત બતાવે છે કે મહાન મહાન લોકોને પણ દુઃખ પડે છે, એ લોકો પણ સિચ્યુએશનમાં આવી જાય છે કે they cannot help themselves. ત્યારે એ લોકોને ઇગ્નોર કરવાના બદલે આપણે હેલ્પ કરીએ તો આપણું થોડું પુણ્ય આપણું તો વધશે, આપણી હ્યુમેનિટી થોડીક તો વધશે. આજે રાજા યુધિષ્ઠિર, રાજાધિરાજ યુધિષ્ઠિર, જે રાજસુ યજ્ઞથી વિભૂષિત થયેલા એમ્પરર હતા, ધર્મ ધુરંધર, એક જગ્યાએ કંક બનીને બેઠા છે અને કોઈ રાજાને આનંદ કરવા માટે પોતે પાસા ફેંકે છે. એ દ્રૌપદી એ યજ્ઞમાંથી ઉત્પન્ન થયેલી છે, દૈવી પ્રકૃતિ છે, સ્વર્ગની લક્ષ્મી છે, પાંડવોની ભાર્યા છે, કુરકુળું વધુ છે, શ્રી કૃષ્ણની સખી છે. વધારે શું જોઈએ? આ જીવનમાં કોઈ તમને કહે કે તું મારી સખી કે સખા છે, એનાથી વધારે શું જોઈએ? અને શ્રી કૃષ્ણ જેને પોતાની સખી ગણે છે, માને છે, એ દ્રૌપદીને સરેન્દ્રી તરીકે કોઈ એક રાણીના વાળ સજાવવા માટેનું કામ લેવું પડે છે. અનેક શ્રાપિત જીવો મહાભારતમાં દેખાય છે. આ બતાવે છે કે કોઈના દિવસો એક સરખા નથી હોતા. કોઈ ક્યારેક કયા કારણસર શ્રાપિત થયું છે આપણને ખબર નથી, પણ એને ઠુકરાવો નહીં. ડોન્ટ ઇગ્નોર ધેટ પર્સન. એના પાપે ભલે સડતું હોય સડવા દો, એવો વિચાર ન કરો. એ પણ એક મહાન વ્યક્તિ છે. હેલ્પ ધેટ પર્સન. કાંઈ નહીં તો આપણી માણસાઈને માટે તો હેલ્પ કરો. આપણી માણસાઈ એટલી તો જાગૃત હોવી જોઈએ કે આપણે કોઈકને હેલ્પ કરીએ. બધું એકદમ વાતાવરણ ગમગીન થઈ ગયું છે, એકદમ ગંભીર થઈ ગયું છે. એના માટે હું જરાક એક રમૂજી વાત કરું. આપણા ગુજરાતમાં એક બહુ સરસ વાર્તા છે દલાતરવાડીની, બધાને ખબર છે. એક મારા જેવો વાણિયો હતો,
એ રોજ સવારે ટહેલ કરવા જાય, આરામથી ફરતો ફરતો. તો ત્યાં દલાભાઈની વાડીમાં એને સરસ સરસ ફ્રૂટ, વેજીટેબલ્સ ઉગતા દેખાય, ફૂલ દેખાય. એટલે થાય કે આ દલાભાઈના હાથમાં કાંઈ બહુ સરસ મેજિક છે. હા, ગ્રીન ફિંગર્સ લાઈક અવર આંટી. એ જે નાખે ને આંટી એ તરત ઉગી નીકળે અને એમાંથી બહુ સરસ પાક થાય. તો દલાભાઈની વાડી જોઈને પેલા ભાઈને તો બહુ મજા આવે, થાય કે હા આ આપણી હોય તો કેવું સારું. હા, પણ થાય કે આ વાડીમાંથી હવે આ રીંગણા તૈયાર થાય કેવી રીતે? આમ માંગવા તો જવાય નહીં, આપણું નાક નીચું થઈ જાય. એટલે વિચાર કરે શું કરું શું કરું. પછી વિચાર કર્યો યાર પણ આ વાડી તો ભલે એમની હોય પણ બાકી ડઝન્ટ રિયલી બિલોંગ ટુ એનીબડી ને. આ તો બધું સબ ભૂમિ ગોપાલ કી. We are very clever at twisting the facts to suit our own requirements. એટલે કહ્યું કે આ સબ ભૂમિ ગોપાલ કી, આ તો એને ખાલી 4 બીજા બી નાખ્યા હતા, એમાંથી આટલા 400 થઈને નીકળ્યા છે. એટલે આમાં તો ભૂમિનો પણ કોઈ થોડો ભાગ છે, વાડીનો પણ પોતાનો ભાગ છે. ચાલ દલાભાઈ અત્યારે નથી, આટલા સવારના વહેલા થયા, હું જ પૂછી જાઉં. એટલે કે વાડી વાડી હું લઉં 2-4 રીંગણા. એટલે પછી પોતે જ જવાબ આપે, લે ને 10-12. રોજ કાંઈ ને કાંઈ મિસિંગ થતું જાય. દલાભાઈ વિચાર કરે આ વાડીમાંથી આ શું થવા નીકળ્યું છે? કાલે અહીંયા આગળ ફૂલ હતા, ફૂલ જતા રહ્યા. કાલે અહીંયા આગળ તડબૂચ હતું, તડબૂચ જતું રહ્યું. અહીંયા આગળ રીંગણા હતા, રીંગણા ઓછા થઈ ગયા. આ થાય છે શું? કોણ રોજ ખાઈ જાય છે? શિયાળ તો ખાય નહીં આ બધી વસ્તુઓ. કોઈ જરૂર કોઈ ચોર આવીને ચોરી જતું હશે. એક દિવસ બરાબર છુપાઈને બેઠા છે અને પછી જ્યારે પેલા ભાઈ આવ્યા, ભાગવતભાઈ આવ્યા અને કહ્યું કે વાડી વાડી લઉં હું 2-4. ના ના લો ને 10-12. પેલા ભાઈએ પકડ્યા એને. ભાગવતભાઈ ચલો આપણે. પણ મેં તો વાડીને પૂછીને લીધું હતું, હું કાંઈ એમને ચોરી કર્યું એવું માણસ નથી. હું પણ સજ્જન છું, સફેદ કપડાં પહેરીને બેઠો છું, હા ખાદી પહેરીને બેઠો છું. હું પણ આઈ એમ અ ગુડ પર્સન. મેં પૂછીને લીધું છે, વાડીને પૂછીને લીધું છે. હવે તમે કેમ મને આવી રીતે પકડો છો? કાંઈ નહીં કાંઈ તમે આવો ને મારી ભેળા આવો ને. બરાબર બાંધ્યા અને વાવમાં ડૂબકા ખડાવવા માટે મૂક્યા અને કહ્યું કે વાવ વાવ ભાગવતભાઈને ડૂબકા દઉં 2-4. અરે ના ના દો ને 10-12. Our greed gets the better of us. Unfortunately, we do not know when to stop. And as a result, we often deny people their rights. We don't like paying for fair trade because fair trade means that thing will be more expensive. But we don't realize how much we are hurting the farmer by not paying the fair price. Or we go for clothes that we know are made in sweatshops because they are cheaper. Those small acts, they might seem absolutely insignificant. But each of those small acts add up to a great amount. આપણે બધાને ટીટોડીની વાર્તા ખબર છે ને બધાને ટીટોડીની વાર્તા. એક વખત એક ટીટોડી હતી, પોતાનો માળો સમુદ્રના કિનારે બાંધ્યો છે. સમુદ્રના કિનારે એણે પોતાના 2 નાના નાના બચ્ચા થાય એવી ઈચ્છાથી ઈંડા મૂક્યા છે. ટીટોડી they're a bird that lives on the coast. So that's some sort of tern or seagull of some sort. So they had a nest by the seaside on a cliff, and they had 2 little eggs inside in their nest. One day a storm came, and in that storm, though the nest was fairly high on the cliff, the nest got washed away along with the eggs. The ટીટોડી બહુ રડવા માંડી કે મારા બચ્ચા મરી ગયા, my babies have dead, my babies are taken away. Who's taken away my babies? કલ્પાંત કરે છે. પછી એ કહે છે કે આ ઈંડાનો ચોર
સમુદ્ર છે, સમુદ્રને કહે છે મારા ઈંડા પાછા આપ મને. સમુદ્ર કે તારા ઈંડા કાં ને હું કાં, હાલતી ફર, મારી પાસે ઈંડા માંગવા આવી છે, જા. ટીટોડી કહે છે એવું ન ચાલે, તમે મારા ઈંડા ચોરી લીધા છે, મારા ઈંડા મને પાછા આપો. સમુદ્ર એને ગણકારતું નથી. ટીટોડી કહે છે ઊભી રહે, આજે મારી આખી જમાત ઊભી કરીશ અને તને હું પી જઈશ. સમુદ્ર કહે તું મને પીવા આવી છે? સાગરને પીવા ટીટોડી આવી છે? હું પણ જોઈ લઉં છું સાગર કેવી રીતે પીવાય છે. Titodi took its resolution, its petition to all the Titodis of the world. It must be some sort of UN of Titodis, right? UN માં ગઈ, પોતાના ટીટોડીના યુનિયન પાસે ગઈ અને કહ્યું કે આવી રીતે સાગરે મારા ઈંડા ચોર્યા છે, આજે તો મારા જ ચોરાયા છે, કાલે તમારા ચોરી જશે સાગર. તો આપણે બધા શું કરશું? Let's go and drink up the ocean, dry the ocean, then the ocean will get a lesson. બધી ટીટોડીઓ સાગરના કિનારે આવીને ઊભી છે અને કહ્યું છે સાગર જો હવે તું નહીં માને તો અમે બધા તને પી જઈશું. સાગરે 1 મિનિટ તો જરા બીક લાગી કે આટલી બધી ટીટોડીઓ આવી ગઈ છે. તો કહ્યું ના ના ચાલશે ચાલશે, તમે જાઓ તમારા ઘરે, હું તો સાગર છું. બધી ટીટોડીઓ સાગર પર તૂટી પડી છે, સાગરને પીવા લાગી છે. પી પીને બીજી બાજુ ફેંકી દે છે. સાગરને લાગ્યું કે જો આ બહુ લાંબુ ચાલે તો હું આખો સુકાઈ જઈશ, ખરેખર સુકાઈ જઈશ. સાગરે ઈંડા પાછા આપ્યા છે. સંગઠન શક્તિની આ વાર્તા છે. If you stay together, if you fight together, if you work together, you can achieve amazing results. જે બ્રિટિશ સરકારને હરાવવા માટે કોઈ સમર્થ નહોતું, જ્યાં રાજાઓ પણ પોતાના રાજમુગટ વિક્ટોરિયા રાણીના